ભાવનગર વર્તેજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમીને હકીકત મળી હતી કે નારી ગામે ગજાનંદ ચોકમાં જાહેર જગ્યામાં અમુક કિસમો તીનપત્તીનો જુગાર રમે છે। જ્યાં બાતમી વળી જગ્યાએ રેડ કરતા બિપિનભાઈ બુધાભાઈ રાઠોડ રહે નારીગામ ગજાનંદ ચોક, ચંદુભાઈ રમેશભાઈ ગોયલ રહે નારીગામ ગજાનંદ ચોક અને મેહુલભાઈ જયંતિભાઈ પરમાર રહે નારીગામ ચોકવાળાને કુલ કિંમત રૂપિયા 10,420ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી।